શું કરે સત્યા? બ્રશ ક્યાં હે? બ્રશ નહીં એટલે તો આંગળી યુઝ કરું હાલે વધુ હાલે. આપણે ગોમમાં રહીએ ને ગોમમાં હંધુ હાલે. હંધુ હાલે? હંધુ હાલે. અરે વાહ. શું બનાવે સત્યા? આવડે તને? ચા તો અમોહન બચપન થી શીખ્યા. હા અમો તમો અમો તો રોજ બનાવે ચા. ત્યારે અમે ગોમે રહેતા હતા કે નહીં, ચા ના રોજ ચા બનાવતા. તમને આવડતી નહીં છો? શું નખાય એમાં ચામાં? ચામાં જો પેલા તો હે ને તમારે મોપસર નું પાણી લેવું પડે. ચા એ પાણીમાં પછી થોડી વાર ઉકાળીને છે ને એમાં ચાની ભૂકી ભરીને હાલ દે. ખોન ચટલી નાખવાની. ખોન જો તમને ડાયાબિટીસ હોય ને ચા એક ચમચી નાખવાની. બાકી તો બી નાખવાની. ડાયાબિટીસ હોય તો બી નાખવાની. ચા ખોન વગર તો ચા કે ના ભાવે. ચા બનાવવાની રીત તો પેલું લો. સૌ પ્રથમ રીત તપેલી લઈ અને સ્ટવ પર મૂકી દો. પછી એમાં થોડું પાણી નાખ. પણ ધ્યાન એ વાતનું રાખવાનું કે દૂધના હિસાબથી પાણી નાખવું પડશે, બાકી ચા પાણી જેવી લાગશે. જો અમારા ગોમડામાં તો છે ને આવી દૂધની થેલીઓ મારા તાજા. અહીંયા અમૂલ ને ફમૂલ ને બધું હોતું નહીં. અહીંયા હું મળે સરદાર. લાલ કલર કેમ થયું કે? ગોમરું છે આ ગોમરામ બધું લોલ જ હોય. પહેલા ચાકાથી ચમચી ના આવે તો ચાકુ જ યુઝ કરવું પડે ને ભાઈ. ચાકાથી લીંબુ કાપ્યું હોય તો શું થાય? ફોટી જશે. અમે પેટમાં જઈને ફોટવાની છે ને. મજા નહીં આવે ભાઈ. ગોળણી મળતી નહીં. ગોળણી વગર તો ગોળીશું કેમ બે? બાલાને ક્યારે બધું આપી ગયું, ખાલી ગણિત ના આપી દે. આનાથી ચા બી ચરાય. આમાંથી ચા બી ચરાય અને કરવા ચોથ હોય ને તો આમાંથી ચોંદ બી દેખાય. દેખો તમારા પતિનું મોઢું હોય ને આ ગયણી વગર ને ગયણી હંગાત જોઈ શકો. જો આને છે ને ઉફાણો કહેવાય. ચાલો ઉફાણો કહેવાય. આ રીતના છે ને ઉફાણો આવે ચામાં. એ ઉફાણો આવે ને પછી થોડી વાર એને હજુ મેલી રાખવાનું તો છે ને ટેસ્ટ પકડે. પછી
તમને મજા આવે ચા પી हाँ चुस्की लेनी सुर करके पियो वो तो ना ના ચુસ્કી ના કહેવાય આમાં એને કે હબડું કયો हबड़ू હબડું કયો કહેવાય हबड़ू हबड़ू क्यों हबड़ू क्यों એટલે હારી બની હા તો ना होय चलो तो થોડી ખોંડ ઓછી હા હા, થોડું ના, આપણે એડજસ્ટ કરી કાઢીએ શું લાગે રેકડી ખોલવી જોઈએ એ ખોંડ નહીં. તો વાતો ના થાય. આની જગ્યાએ દૂધ જતું રહેશે. તો પ્રોબ્લેમ છે મીઠું ના જવું જોઈએ ખાંડ જાય તો લગી વાંધો નહીં ખાવા માટે ઘણું બધું છે અમારી પાસે અમારી પાસે થોડી ભાખરી હોય છે અમારી પાસે ગોપાલ નું દહીં બી છે તમે જોઈ શકો છો ગોપાલ આ બ્રાન્ડિંગ અને અમારી પાસે થોડી વેફર્સ પણ છે મમરા છે તીખા બી છે મોળા બી તીખા મમરા મોળા મમરા અને અને ચા અને સાથે ચા નો તો કોઈ જવાબ જ નથી ચા વગર તો ગામડાના લોકોનું સવાર જે છે એ અધૂરી જ રહે છે આખો ના અને હું આજે મારી સવાર અધૂરી રાખવા માંગતો નથી તેથી હું બનાવીશ ચા જાતે પોતે ચલો જોવો બસ હવે ચા બનીને રેડી થઈ ગઈ છે બરાબર ટેસ્ટ આવશે. આ નાસ્તો તૈયાર છે ભાઈ સેલિબ્રિટી લોકો હોય એ લોકો માલદીવમાં જઈને ફ્લોટિંગ બ્રેકફાસ્ટ કરે દરિયામાં અને અમારી જેવા લોકો જે હોય અહીંયા ગામડામાં છે ને આવી ચોપાટ પાથરી દે અને આવો નાસ્તો કરે. પણ નાસ્તાની મજા તો પૂરા આ જ છે હો પણ આ તો છે ને કાલનું વધેલું છે તો અમારે અહીંયા એવો રિવાજ બગાડવાનું નહીં થાય બરાબર તો ખાવા ના બગડે એના માટે અમે કાલનું ખાવાનું ગામડામાં છોકરાઓ છે ને આવું જ કરે. તો આ દેખાય છે આ છે પ્યોર ગામડાની ભાખરી તમે શહેરમાં ખાધી હોય ને ભાખરી તાર પતલી પતલી હોય આ જો જાતી દેખાય છે ખાવાની બહુ મજા આવે હાલ તો આપણે શરૂ કરીશું આપણો ફ્લોટિંગ બ્રેકફાસ્ટ આવતા